हेलो फ्रेंड्स, गुजराती पकवान में तमारो स्वागत है। आज आपणे बनावीशुं शीतला सातम स्पेशल खट्टा वड़ा के देसाई वड़ा। आ वड़ा बनाववा खूब ज सरल छे अने टेस्टमां पण खूब ज सरस लागे छे। तो चालो देसाई वड़ानी रेसिपी जोई लईए। फ्रेंड्स, तमने मारी रेसिपी सारी लागे तो आवी ज बीजी नवी रेसिपी जोवा माटे मारी चेनलने सब्सक्राइब करजो। तो देसाई वड़ा बनाववा माटे मैं अहीं 1 बाउल जुवारनो लोट लीधो छे, साथे ज मैं 1 बाउल घऊनो झीनो लोट लीधो छे। एटले के जुवारनो लोट अने घऊना लोटनुं माप एक सरखुं ज लेवानुं। तो अहीं टोटल 2 बाउल भरीने लोट थयो, एटले तेनी सामे आपणे 1 बाउल भरीने खाटी छाश लेवानी। साथे ज मैं अहीं 2 मोटी चमची जेटली अड़दनी दाळ लीधी छे। अड़दनी दाळनी जग्याए तमे अड़दनो लोट पण लई शको छो। अने 1 चमची जेटला मेथीना दाणाने मैं शेकीने अधकचरा वाटी लीधा छे। तो हवे आपणे पहेला लोटने पलाळवानो छे। तो एक मोटो बाउल लई तेमां 1 कप जुवारनो लोट अने 1 कप घऊनो लोट नाखीशुं। मैं अहीं घऊनो झीनो लोट लीधो छे, पण घऊनो कोकरो लोट पण लई शकाय छे। पछी तेमां अधकचरा वाटेला मेथीना दाणा नाखीशुं अने 1/4 टेबलस्पून जेटलो मीठो सोडा नाखी पहेला बधुं सारी रीते मिक्स करी दईशुं। पछी 1 बाउल जेटली थोड़ी थोड़ी खाटी छाश नाखी रोटली करता थोड़ोक ढीलो लोट जेवुं बांधी लईशुं। एटले के हांडवा ढोकळा माटेनुं खीरुं पलाळीए ए रीतनुं ज पलाळवानुं छे। अने छाशनी जग्याए तमे दहीनो उपयोग पण करी शको छो। हजी लोट कठण छे एटले थोड़ुं थोड़ुं पाणी नाखीने आपणे लोट बांधी लईशुं। केटला पाणीनो उपयोग थयो हतो ते हुं तमने पाछळथी जणावी दईश। અહીં લોટ વધારે ઢીલો ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું, કેમ કે આનો આઠો આવશે એટલે તે હજી ઢીલો થશે। તો અહીં લોટ સારી રીતે મિક્સ થઈ ગયો છે અને લોટનું ટેક્સચર આ રીતે તમારે રાખવાનું છે। આટલો લોટ પલાળવા માટે મને 1 બાઉલ છાશ અને અડધો કપ પાણીની જરૂર પડી હતી। હવે આ લોટને ઢાંકણું ઢાંકીને 6 થી 7 કલાક માટે પલળવા રહેવા દઈશું, એટલે લોટમાં સરસ આઠો આવી જશે। સાથે જ મેં અહીં 2 ટેબલસ્પૂન જેટલી અડદની દાળ લીધી હતી, તેને મોટા બાઉલમાં લઈ 1 થી 2 વખત સારી રીતે ધોઈ લઈશું અને અડદની દાળ ડૂબે તેટલું પાણી ઉમેરી તેને 5 થી 6 કલાક માટે પલળવા દઈશું। આ રીતે અડદની દાળ ઉમેરવાથી વડા એકદમ સરસ સોફ્ટ બને છે। દાળ પલળે પછી તેને નાના મિક્સર જારમાં લઈ બારીક પીસી લઈશું। તો અહીં લગભગ 6 થી 7 કલાક પછી તમે જોઈ શકો છો લોટમાં સરસ આઠો આવી ગયો છે અને લોટમાં જાળી પણ સરસ પડે છે। હવે જે દાળ પલાળીને રાખી હતી તેને મેં મિક્સરમાં બારીક પીસી લીધી છે, તો તે ઉમેરીશું। સાથે જ આપણે બાકીના મસાલા પણ કરી લઈશું। તો અડધી ચમચી જેટલી હિંગ નાખીશું। આ વડામાં હિંગ થોડી આગળ પડતી નાખવાથી વડાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે। પછી 2 ચમચી જેટલા આદુ મરચાંની પેસ્ટ નાખીશું। તીખાશનું પ્રમાણ તમે તમારી રીતે વધુ ઓછું કરી શકો છો। સાથે અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી તલ અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું। મેં અહીં 1 ચમચી જેટલું મીઠું નાખ્યું છે। પછી તેમાં 1 ચમચી જેટલો ગોળ ઉમેરીશું। આ રીતે થોડો ગોળ ઉમેરવાથી વડાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, તો તમે જરૂરથી ઉમેરજો। પછી તેમાં 1/4 કપ જેટલું તેલનું મોણ નાખીશું અને તમે ચમચીથી માપો તો 3 થી 4 મોટી ચમચી જેટલું થાય। હવે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું। આ વડાને તમે બનાવીને 2 થી 3 દિવસ સુધી બહાર સારા રાખી શકો છો। ફ્રેન્ડ્સ, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકોન બટનને જરૂરથી ક્લિક કરો, જેથી આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને તરત જ મળે। તો અહીં વડા માટેનું ખીરું બનીને બિલકુલ તૈયાર છે। હવે આપણે વડાને તળી લઈશું। તો મેં પહેલેથી જ તેલને ગરમ કરવા માટે મૂકી દીધું હતું। તેલ મીડિયમ ગરમ થઈ ગયું છે। આ વડા બનાવવા માટે વાડકીમાં થોડુંક પાણી લઈ પહેલાં પાણીવાળો હાથ કરવાનો, પછી હાથમાં થોડુંક ખીરું લઈ નાના વડા મૂકી દઈશું। જ્યારે વડા મૂકીએ ત્યારે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની। મેં અહીં વડાની સાઇઝ થોડીક નાની રાખી છે, કેમ કે આ વડા જેમ જેમ તરાશે તેમ તે થોડાક ફૂલશે। આ વડાને તમારે તરત નથી ફેરવવાના અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીને તળવાના। આટલા વડાને તળાતા લગભગ 3 થી 4 મિનિટ જેટલો સમય લાગે છે અને વડાને તમારે ફેરવીને બરાબર તળવાના, એટલે તે અંદરથી કાચા ના રહે। આ વડા ઉપરથી થોડા ક્રિસ્પી થાય અને થોડાક લાલાશ પડતા થાય ત્યાં સુધી તળવાના છે।
તો અહીં તમે જોઈ શકો છો આપણા વડા એકદમ સરસ તળાઈ ગયા છે। આ રીતે ઉપરથી થોડાક લાલ થાય ત્યાં સુધી વડાને તળવાના। તો તેલમાંથી નિતારીને આપણે વડાને પ્લેટમાં કાઢી લઈશું। આ વડા ટેસ્ટમાં એટલા સરસ લાગે છે કે તમે એક વખત બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે। અને એ જ રીતે બાકીના બધા જ વડા તળી લઈશું। અને વડા તળતી વખતે તમારે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ જ રાખવાની। તો અહીં તમે જોઈ શકો છો આપણા વડા એકદમ સરસ ફૂલે છે અને આ વડા પણ થોડાક લાલાશ પડતા થાય ત્યાં સુધી તળી લઈશું। તો અહીં આપણા બીજા વડા પણ તળાઈ ગયા છે। આ રીતે ઉપરથી ક્રિસ્પી અને થોડાક લાલાશ પડતા થાય ત્યાં સુધી તમારે વડાને તળવાના। આટલા વડા તળાતા લગભગ 4 થી 5 મિનિટ જેટલો સમય લાગ્યો હતો। તો આ વડાને પણ આપણે તેલમાંથી નિતારી પ્લેટમાં કાઢી લઈશું। હવે આપણા વડા કેવા બન્યા છે તે જોઈ લઈએ। તો અહીં તમે જોઈ શકો છો આપણા વડા એકદમ સરસ અંદરથી જાલીદાર અને ઉપરથી ક્રિસ્પી બન્યા છે। તો અહીં આપણા દેસાઈ વડા બનીને બિલકુલ તૈયાર છે। તમે આ સાતમ પર આ રીતે દેસાઈ વડા કે ખત્તા વડા જરૂરથી બનાવજો અને આ વડા તમે 1 થી 2 દિવસ સુધી સારા રાખી શકો છો। અને આજની રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરી જણાવજો। રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। થેન્ક્સ ફોર વોચિંગ।